આપણે માટલા કુલ્ફી બનાવવાની છે. તો માટલા કુલ્ફી બનાવવા માટે 1/2 લીટર આપણે દૂધ લેશું. આપણે ચોકલેટી પાવડર લીધો છે, ક્વોલિટી બનાવશું. માટલા કુલ્ફી બનાવવાની છે. તો માટલા કુલ્ફી બનાવવા માટે 1/2 લીટર દૂધ લીધું છે. તો આપણે એને ગરમ કરવા મૂકીશું. આપણે તેને ગરમ કરવા મૂકીશું. આપણે ધીરે ધીરે એને હલાવતું રહેવાનું છે. આપણે મિલી મિક્સ પાવડર લીધો છે, તો એને આપણે દૂધમાં ગોળી લઈશું. આપણે દૂધમાં મિક્સ કરી દીધું છે. તો સરસ આપણો મિક્સ થઈ ગયું છે. તો આપણે એને થોડી વાર રહેવા દઈશું. દૂધનો ઉફાળો આવે અને સરસ દૂધ ગરમ થાય પછી જ નાખવાનું છે. તો આપણે એને સાઈડમાં રાખી દઈશું. આપણે દૂધનો ઉફાળો સરસ આવી ગયો છે. તો આપણે એને થોડી વાર હલાવશું. ધીમે ધીમે હલાવ્યા કરવાનું છે. આપણે દૂધને ઘાટું થવા દેવાનું છે. દૂધ ઘાટું થઈ જાય પછી આપણે પાવડર મિક્સ કરવાનો છે. આપણું દૂધ સરસ ઉકળી ગયું છે. તો આપણે હવે એમાં થોડીક મલાઈ એડ કરીશું. આપણે તાજી મલાઈ લેવાની છે. આપણે આ મલાઈ લીધી છે, તો મલાઈને આપણે એડ કરી દઈશું. આપણે એને સરસ ઉકળવા દઈશું. તમને આ મારો વિડીયો ગમે તો આપણે લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે તમને ફરીવાર મારો વિડીયો જોવા મળે, નવી નવી આઈટમ જોવા મળશે. આપણે મિલી મિક્સ પાવડર લીધો છે, તો આપણે એને મિક્સ કરતા જઈશું. થોડું થોડું નાખતા જઈશું અને હલાવતું જવાનું છે. હવે આપણે સરસ એને ઉકળવા દેવાનું છે. આપણો સરસ ઉફાળો આવી ગયો છે. તો આપણે હવે એને નીચે ઉતારી લઈશું. આપણે એક બાઉલ લેવાનું છે. બાઉલમાં આપણે ખાંડ ઉમેરવાની છે. આપણે 4 ચમચી જેટલી ખાંડ લીધી છે. આપણે એને ધીમા ગેસે ઉકળવા દઈએ. સરસ આપણે એકદમ ઓગળવા મળી છે. ખાંડ સરસ ઓગળી જાય અને એકદમ રસ થઈ જાય પછી આપણે દૂધમાં એડ કરવાની છે. આપણે હવે એમાં મિક્સ કરી દઈશું. સરસ મિક્સ થાય ત્યાં સુધી એને હલાવવાનું છે અને ગરમ કરવાનું છે. આપણે 2 ચમચી કસ્ટર્ડ પાવડર લઈશું, તો આની અંદર એડ કરવાનો છે. આપણે કસ્ટર્ડ પાવડર નાખીશું. આપણે સરસ બની ગયું છે. તો આપણે એને ઉતારી લઈશું. આપણે હવે ઠંડુ થઈ ગયું છે. તો આપણે પવાલીને ભરી લઈશું. આપણી પવાલી ભરાઈ ગઈ છે. તો આપણે એને ઉપર ઢાંકી દઈશું. બધી પવાલીને આવી રીતના પેક કરી દઈશું. આપણે એમાં સ્ટીક ફિટ કરીશું. સ્ટીક ફિટ કરી દઈશું. આપણી ગુલ્ફી સરસ જામી ગઈ છે. જામીને કમ્પ્લીટ થઈ ગઈ છે. જો બની ગઈ ને મસ્ત. આપણે એને સર્વ કરીશું.